તાપી જિલ્લાના નિઝર તાલુકાના રૂંકી તળાવ ખાતે રાજ્યના મંત્રી ગણપત વસાવાના હસ્તે રૂપિયા 12.50 કરોડના ખર્ચે નિર્માણ થનાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નિઝર તાલુકાના રૂંકી તળાવ ગામ ખાતે ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી અર્બન મિશન અંતર્ગત રૂપિયા 10 કરોડથી વધુ અને મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત 2.5 કરોડથી વધુની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત રાજ્યના મંત્રી ગણપત વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આદરણીય કહી શકાય, માર્ગદર્શક કહી શકાય, અજાત શત્રુ જેને કહેવામાં આવે છે એવા અટલ બિહારી વાજપેયીજી એના પ્રથમ અધ્યક્ષ બન્યા. મિત્રો, ભારત માતા કી જય. સુરજભાઈ ભાઈ, રાજેશ યોગેશભાઈ પટેલ, પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી અજીતભાઈ, એવા કાર્યો આપણા સૌના માર્ગદર્શક એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશના ગામડાઓમાં આ વિકાસના કામો ચાલી રહ્યા છે. મંડળી રાજેશભાઈ નરસિંહભાઈ પટેલ વ્યાવણ સભ્ય શ્રી સેવા સહકારી મંડળી, કેતનભાઈ પટેલ વ્યાવણ સભ્ય શ્રી સેવા મંડળી, સગરામભાઈ ગોપાલભાઈ પટેલ વ્યાવણ સેવા સહકારી મંડળી, નંદલાલ નયાભાઈ પટેલ વ્યાવણ સામાજિક કાર્ય. નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કલ્પના છે કે આત્મા ગામડાનો અને સુવિધા શહેરની, અને એટલા માટે જ નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન બનતાની સાથે દિલ્હી સરકારમાં એક નવી યોજના બનાવી અને એ યોજનાનું નામ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી રૂબન મિશન યોજના બનાવવામાં આવી.